બરફ દેખાતા હતા પર્વતો. હા મસ્ત હતા. એટલે 0 પોઈન્ટ કરતા ના મને તો 0 પોઈન્ટ વધારે યોગ્ય લાગ્યો છે. ના ના અહીંયા વચ્ચે ના ઉભા રહ્યા તારા આમ ચારે બાજુ છે બરફ ના દેખાતા હતા. મેન્ડે वो ना पड़ो ना अलग वो यहाँ से ऊपर गया था मुझे कट ऑफ नहीं करा था कट ऑफ तो लाचू से वो अलग रास्ते गया यहाँ से ये तो रास्ता पूरा हो गया क्या जाएगा सेठ जी आया बार 0 પોઈન્ટ અહીંયા ઇન્ડિયાના રોડ્સ પૂરા થાય છે અને ઋતુ જો અંદર બેસતી હોય ને તો અંદર બેસાડીને દરવાજો બંધ કરી દે અહીંયાથી આગળ કોઈ રસ્તો છે નહીં ઓકે ધીસ ઇઝ ધ હાઇટ 4800 મીટર 15748 feet you are at 0 point there is no road beyond this yeah you can see the glaciers શું છે